આજની વિડીયોની અંદર આપણે એક આઈશર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, તમામ માહિતી આપી દઈશ. આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિડીયો દરેક ગ્રુપમાં શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો આસાનીથી મળી જાય. આઈશર 368 ટ્રેક્ટર છે રેડ કલરમાં. આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર, કંપની ફિટિંગ, એન્જિન કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી. આખું છે તે ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. એક વખત ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો વિડીયોની છેલ્લે હું તમામ માહિતી આપી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો તમે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી સારા, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના કિંમત માત્ર 2,70,000, બાકી કાગળિયા કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ ઉપર આ ટ્રેક્ટરની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ભાડાસી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ લખમણભાઈ નામ અને તેમના નંબર હશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. લખમણભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. લખમણભાઈ નામ 76 89 વાળા નંબર ઉપર ફોન કરી આઈશર ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.